વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બપોરની વધેલી રોટલી કે પરોઠાનો ઉપયોગ કરીને ઘરમાં બધાને ભાવે એવી સરસ મજાની ટેસ્ટી અને હેલ્ધી વાનગી બનાવીશું. આને તમે બાળકોને સાંજના નાસ્તામાં, લંચ બોક્સમાં કે પછી ડિનરમાં પણ બનાવી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે સ્ટફિંગ બનાવવાનું છે. તો સ્ટફિંગ બનાવવા માટે એક ફ્રાયપેનમાં કે કડાઈમાં 2 નાની ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરીને આમાં થોડું જીરું ઉમેરવાનું, આની સાથે 1 સમારેલું લીલું મરચું ઉમેરવાનું, પછી થોડી હળદર ઉમેરીને આને સાંતળી લેવાનું છે. સંતળાઈ જાય એટલે આમાં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરવાનો. બટાકા ના ખાતા હોય તો બટાકાના બદલે કાચા કેળા બાફીને લઈ શકાય. ગેસ ધીમો જ રાખવાનો અને આમાં બાકીના મસાલા કરી દેવાના. તો સૌથી પહેલાં 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરવાનું. લાલ મરચુંમાં થોડુંક જ ઉમેરવાનું છે. આની સાથે 1/2 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. બટાકા બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો અત્યારે મીઠું એ પ્રમાણે ઉમેરવાનું. સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો અને 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો કે પછી આમચૂર પાવડર ઉમેરવાનો. થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની અને બધી વસ્તુને ધીમા ગેસ ઉપર સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે આમાં 1 ચમચી જેટલું આ રીતે પાણી છાંટવાનું. પાણી છાંટવાથી આમાં બાઇન્ડિંગ પણ સરસ આવી જશે, સાથે જ મસાલો બટાકાની સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને આ સ્ટફિંગ એકદમ છૂટું છૂટું નહીં લાગે. આ સમયે તમારે આને ટેસ્ટ કરી લેવાનું. તમને આમાં જો કોઈ મસાલો ઓછો લાગતો હોય તો ઉમેરી શકાય અને તમારે આમાં થોડું ગળપણ ઉમેરવું હોય તો પણ ઉમેરાય. અત્યારે મેં આમાં ગળપણનો ઉપયોગ નથી કર્યો. તો સ્ટફિંગ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને આને નીચે ઉતારી લેવાનું. પછી આના માટે અહીંયા પરોઠા લીધા છે. પરોઠાના બદલે તમારે રોટલીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. અને નોર્મલ જે પરોઠા આપણે ઘરમાં ખાવા માટે બનાવતા હોઈએ છીએ એ જ રીતે આ પરોઠા બનાવીને તૈયાર કર્યા છે. તમે જો નવી નવી રસોઈ શીખો છો અને પરોઠા કેવી રીતે બનાવવા એ નથી ખબર તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આ પરોઠા કેવી રીતે બનાવવા એની લિંક આપેલી છે. તો સૌથી પહેલા 1 પરોઠાની ઉપર બટર લગાવી દેવાનું. બટરના બદલે ઘી ઉપયોગમાં લેવું હોય તો પણ લઈ શકાય. આખા પરોઠાની ઉપર આ રીતે એનું લેયર કરી દેવાનું છે. પછી વડાપાઉની સૂકી લાલ ચટણી આના ઉપર સ્પ્રિંકલ કરવાની. આ ચટણી કેવી રીતે બનાવવી એની રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર કરેલી છે. તો ચેનલ ઉપર જે ઉલટા વડાપાઉની રેસીપી મેં બતાવી છે એમાં આની પણ રેસીપી શેર કરેલી છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એની પણ લિંક આપી દઈશ. તો તમે જો એ વિડીયો ના જોયો હોય તો ત્યાંથી તમને આની રેસીપી જોવા મળી જશે. આ ચટણી તમારી પસંદ પ્રમાણે કે તમારે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. હવે જે બટાકાનું સ્ટફિંગ આપણે બનાવ્યું છે એ આના ઉપર મૂકવાનું. તો આનું આ રીતે એક મીડિયમ થિક લેયર કરી દેવાનું છે. આ રીતે એક પરોઠું તૈયાર કરી દઈએ. પછી એને આપણે સાઈડમાં કરી દઈશું અને બીજું જે પરોઠું છે એના ઉપર આપણે કોથમીર મરચાની તીખી લીલી ચટણી લગાવવાની. આની પણ ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે કે બાળકો જેવું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. અને બીજા પરોઠાની ઉપર બટર લગાવવાની જરૂર નથી, ડાયરેક્ટ આ રીતે જ આપણે ચટણી લગાવી દેવાની છે. હવે જે બટાકાના સ્ટફિંગવાળું પરોઠું આપણે તૈયાર કરીને રાખ્યું છે એના ઉપર આ બીજું પરોઠું મૂકી દેવાનું અને આને હલકા હાથે સેત દબાવી દેવાનું છે. પછી આને શેકતા પહેલાં આના ઉપર પણ બટર કે ઘી લગાવી દેવાનું. બટર કે ઘી લગાવવાથી આ એકદમ સરસ ક્રિસ્પી શેકાશે, સાથે જ્યારે આ શેકાઈ જશે ત્યારે આનો કલર પણ ખૂબ જ સરસ લાગશે. તો પહેલાં એક બાજુ બટર લગાવી દેવાનું અને બટર લગાવેલો ભાગ તવીમાં નીચેની સાઈડ જાય એ રીતે આ પરોઠું મૂકવાનું અને ઉપરની સાઈડ પણ થોડું બટર લગાવી દેવાનું. આ એક સાઈડ સરસ રીતે શેકાઈ જાય એટલે આને ફેરવી દેવાનું અને આ જ રીતે એને બીજી બાજુ શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી બાળકોના નાસ્તાના રિલેટેડ રેસીપી બતાવેલી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો ત્યાંથી તમને એની રેસીપી જોવા મળી જશે. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક અને શેર કરી આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો હવે આ પરોઠું બંને સાઈડ સરસ રીતે શેકાઈ ગયું છે, આને આપણે કટ કરી લેવાનું. તો આને પિઝા કટર કે ચપ્પાની મદદથી કટ કરી લેવાનું. તમે જોઈ શકો છો આ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયું છે. હવે જો બાળકોને ચીઝ પસંદ હોય ને આમાં તમારે ચીઝ નાખવું હોય તો બટાકાનું લેયર કરી દઈએ. એ પછી આના ઉપર ચીઝ છીણીને નાખવાનું. ચીઝના બદલે પનીર લેવું હોય તો પણ લઈ શકાય, પણ ચીઝની સાથે આનું કોમ્બિનેશન વધારે સારું લાગે છે. હવે સેમ એ જ રીતે આને શેકી લેવાનું છે. હવે આને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે આ સરસ મજાનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. એકવાર તમે આ નાસ્તો બનાવીને ટ્રાય કરશો તો બાળકો સેન્ડવિચ, પીઝા, દાબેલી કે વડાપાઉં ખાવાનું પણ ભૂલી જશે. આ એટલો ટેસ્ટી બને છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. આને તમે ટોમેટો કેચઅપ કે કોથમીર મરચાંની તીખી ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો. અને બાળકોને આ રીતે જો ખાવા માટે આપવા હોય તો પણ આપી શકાય. આ સેન્ડવિચ બનાવવા માટે આપણે બ્રેડના બદલે પરોઠા કે રોટલીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં પરોઠું લીધું છે. પછી આના ઉપર થોડું ઘી કે બટર લગાવી દેવાનું. પછી જે કોથમીર મરચાંની લીલી ચટણી આપણે બનાવતા હોઈએ છીએ એ લગાવવાની, અને ચટણીને થોડી થીક રાખવાની. અને ચટણીની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. બાળકો જો તીખું ના ખાઈ શકતા હોય તો તમે ગ્રીન ચટણી સ્કીપ કરી શકો. પછી અહીંયા આપણે ચીઝ સ્લાઈસ મૂકવાની છે. પછી ટામેટાની સ્લાઈસ મૂકવાની. તમે જો ડુંગળી ખાતા હોય તો ટામેટાની ઉપર ડુંગળીની સ્લાઈસ કરીને પણ મૂકી શકાય. હવે આના ઉપર લાલ મરચું અને ચાટ મસાલો મિક્સ કરીને સ્પ્રિંકલ કરવાનો. હવે બાફેલા બટાકાની સ્લાઈસ મૂકવાની. ફરીથી આના ઉપર ચાટ મસાલો અને લાલ મરચું જે મિક્સ કરીને રાખ્યું છે એ સ્પ્રિંકલ કરવાનું. પછી આના ઉપર કેપ્સિકમ મૂકી દેવાનું. તો કેપ્સિકમની તમારે રિંગ કટ કરીને મૂકવી હોય તો પણ મૂકી શકાય. અત્યારે મેં આ રીતે એને પાતળું કટ કરીને મૂક્યું છે. પછી થોડું પ્રોસેસ ચીઝ છીણીને આના ઉપર નાખવાનું. તમારે ફરીથી આના ઉપર ચીઝ સ્લાઈસ મૂકવી હોય તો પણ મૂકી શકાય. પણ આ રીતે ચીઝ સ્લાઈસ અને પ્રોસેસ ચીઝનું જો કોમ્બિનેશન કરશો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફરીથી થોડો ચાટ મસાલો નાખવાનો. હવે આને આ રીતે ફોલ્ડ કરી દેવાનું. તો અહીંયા સેન્ડવિચને શેકવા માટે મેં ગેસવાળું જે ગ્રીલ પેન આવે છે એ યુઝ કર્યું છે. હવે પરોઠાની ઉપર થોડું થોડું બટર લગાવી દેવાનું. બટરના બદલે ઘી યુઝ કરવું હોય તો પણ કરી શકાય. સેન્ડવિચ એક સાઈડ શેકાઈ જાય એટલે એને ફેરવી દેવાની. પણ આને એકદમ સરસ આવી ક્રિસ્પી શેકવાની છે. આને તમે સરસ ક્રિસ્પી શેકશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સેન્ડવિચ આ રીતે એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ જાય એટલે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની. અને પછી આના ઉપર થોડો ટોમેટો કેચઅપ લગાવી દેવાનો. હવે એક સેન્ડવિચના ગાર્નિશિંગ માટે મેં ઉપરથી થોડું છીણેલું ચીઝ ઉમેર્યું છે. અને બીજી જે સેન્ડવિચ છે એના ઉપર થોડી ઝીણી ચણાના લોટની સેવ ઉમેરી છે. તો આનું ગાર્નિશિંગ તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો છો. તો એના માટે 1/8 કપ અથવા તો 3 મોટી ચમચી જેટલું વ્હાઈટ વિનેગર લેવાનું, જે આપણે ચાઇનીઝ રેસીપી માટે વાપરતા હોઈએ છીએ. પછી આમાં 1 તીખું આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરેલું લીલું મરચું ઉમેરવાનું. અને આ રીતે મરચાંને વિનેગરમાં મિક્સ કરીને 1/2 કલાક માટે રહેવા દેવાનું. પછી બીજી એક વાટકી લેવાની જેમાં આપણે ફ્રેન્કી માટેનો સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો સૌથી પહેલાં તો આમાં 2 ચમચી ચાટ મસાલો લેવાનો. ચાટ મસાલાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. પછી 1 ચમચી કાશ્મીરી કે પછી રૂટીનમાં જે મરચું તમે વાપરતા હોય એ ઉમેરવાનું. આની સાથે 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. જીરાને ધીમા તાપે શેકી લેવાનું અને પછી એ ઠંડુ થાય એટલે મિક્સરમાં એનો પાવડર બનાવી દેવાનો. 1/4 ટીસ્પૂન જેટલો કે પછી તમારા સ્વાદ પ્રમાણે કાળા મરીનો પાવડર ઉમેરવાનો. 1 ચમચી ધાણા જીરું ઉમેરવાનું અને 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછું અથવા તો 3 ચપટી જેટલું મીઠું ઉમેરવાનું. પછી આ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો આ આપણો એકદમ સરસ મજાનો ફ્રેન્કીનો મસાલો બનીને તૈયાર છે અને સાઈડમાં મૂકી દેવાનો. તો હવે ફ્રેન્કીનું સ્ટફિંગ બનાવવા માટે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં 3 ચમચી જેટલું ઝીણું તમારેલું કેપ્સિકમ ઉમેરવાનું. આની સાથે 1 ઝીણું તમારેલું મરચું ઉમેરી દેવાનું. મરચું અને કેપ્સિકમ સંભળાઈ જાય એટલે આમાં 1/2 ચમચી હળદર અને 1/2 ચમચી લાલ મરચું ઉમેરી દેવાનું છે. ગેસ એકદમ ધીમો રાખવાનો જેથી મસાલા મળે નહીં. અને આ સંતળાઈ જાય એટલે તરત જ આમાં 4-5 જેટલા મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરવાનો. આની સાથે આમાં 1 નાની ચમચી જેટલો જે ફ્રેન્કીનો મસાલો તૈયાર કર્યો એ ઉમેરવાનો. અને સ્વાદ પ્રમાણે કે 1/4 ચપટી જેટલું મીઠું ઉમેરવાનું, કેમ કે ફ્રેન્કી મસાલામાં પણ મીઠું હોય અને બટાકા બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હોય એટલે મીઠું અત્યારે થોડુંક જ ઉમેરવાનું છે. ગેસ ધીમો જ રાખવાનો અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આ થોડું મિક્સ થઈ જાય એટલે આમાં 2 નાની ચમચી જેટલો ટોમેટો સોસ ઉમેરવાનો.
સાથે જ આમાં એક ચમચી સેઝવાન ચટણી કે પછી ચીલી સોસ ઉમેરવાનો, ફરી ત્યાં મિક્સ કરી દેવાનો છે. તો સ્ટફિંગમાં બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. છેલ્લે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની અને ફરી ત્યાં મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્કી બનાવતા પહેલા રોટલીને થોડી શેકી લેવાની, તો એને કોરી નથી શેકવાની. તવીમાં થોડું ઘી કે બટર લગાવી દેવાનું, આને ક્રિસ્પી નથી શેકવાની, આ રીતે શેકી લેવાની. શેકેલી રોટલીને એક થાળીમાં કે આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાની. પછી રોટલીની ઉપર થોડો ચીઝ સોસ કે પછી મેયોનીઝ નાખવાનું, થોડી આના પર ગ્રીન ચટણી નાખવાની. જે સ્ટફિંગ આપણે બનાવ્યું છે એ આ રીતે એક સાઈડ મૂકવાનું. પછી આના ઉપર પાતળી અને લાંબી સમારેલી કોબીજ નાખવાની. પછી જે ચીલી વિનેગર આપણે બનાવ્યું એ થોડું ઉમેરવાનું. ફ્રેન્કીનો જે મસાલો છે એ આના ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો. હવે ફ્રેન્કીનો આ રીતે રોલ વાળવો હોય તો પણ વાળી શકાય. અત્યારે હું એના ઉપર થોડું છીણેલું ચીઝ ઉમેરું છું. હવે આનો ટાઈટ રોલ વાળી દેવાનો છે. તો આ રીતે બધી ફ્રેન્કી બનાવીને તૈયાર કરવાની. ફ્રેન્કીને આ રીતે સર્વ કરવી હોય તો પણ કરી શકાય, અને ફ્રેન્કીને ફરીથી થોડું બટર લગાવીને શેકીને ક્રિસ્પી કરીને સર્વ કરવી હોય તો પણ કરી શકાય. તો જો ફ્રેન્કીને શેકીને સર્વ કરવી હોય તો પહેલાં તવીમાં થોડું બટર કે ઘી નાખવાનું. પછી એ ગરમ થઈ જાય એટલે જે ફ્રેન્કી આપણે રેડી કરીને રાખી છે તેને ધીમા ગેસ ઉપર થોડી શેકી લેવાની. આ રીતે જો તમે ફ્રેન્કીને શેકીને ક્રિસ્પી કરીને સર્વ કરશો તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આ ફ્રેન્કી સરસ રીતે શેકાઈ ગઈ છે, આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની. ફ્રેન્કીને પછી આ રીતે એક પેપર નેપકિનમાં લપેટીને સર્વ કરવાની. તો હવે આ સરસ મજાની બહાર મળે એવી વેજ ફ્રેન્કી બનીને તૈયાર છે. સ્ટફિંગ બનાવવા માટે એક ફ્રાયપેનમાં કે કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી દેવાનો અને આમાં 3-4 ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરવાના. આની સાથે 3 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના. લીલા મરચાંની ક્વોન્ટિટી તમે ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી બધી કરી શકો. હવે ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની અને મરચાંને અને કેપ્સિકમને થોડું સાંભળી લેવાનું છે. ગેસ ધીમો કરીને આમાં જ થોડી હળદર અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. ઓપ્શનલ છે, ચીલી ફ્લેક્સ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. આ રીતે બધું સંતળાઈ જાય એટલે આમાં 5-6 જેટલા મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરવાનો. જે લોકો બટાકા ના ખાતા હોય એ બટાકાના બદલે કાચા કેળા બાફીને લઈ શકે. આની સાથે જ 3 ચમચી જેટલા બાફેલા સ્વીટ કોર્ન ઉમેરવાના. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. 1/2 ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેર્યું છે જેનાથી સ્ટફિંગનો કલર ખૂબ જ સરસ લાગશે. કાશ્મીરી મરચાંના બદલે રૂટીનમાં જે મરચું વાપરતા હોઈએ એ પણ લઈ શકાય. થોડું પીઝા સિઝનિંગ ઉમેરી દેવાનું. પીઝા સિઝનિંગના બદલે તમારે ઓરેગાનો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય, અને તમારી પાસે પીઝા સિઝનિંગ કે ઓરેગાનો ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ખૂબ જ બેઝિક મસાલાથી અને ઘરમાં જ મળી જાય એવી વસ્તુથી આ ટાકોસ બનીને તૈયાર થઈ જાય છે. અને આ એટલા ટેસ્ટી બને છે કે ઘરમાં નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. ગેસની ફ્લેમ મીડિયમ કરીને સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરવાની અને ફરીથી આને મિક્સ કરી દેવાનો. અત્યારે જે માપ લીધું છે એનાથી મીડિયમ સાઇઝના 10-12 ટાકો બનીને તૈયાર થાય છે. અત્યારે મેં આમાં ગરમ મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો. તમારે જો આમાં છેલ્લે થોડો ગરમ મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય. તો આ સ્ટફિંગ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને આને ઠંડુ થવા દેવાનું. તો હવે જે રોટલી આપણે બનાવી છે એને એક પ્લેટમાં આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાની. પછી આના ઉપર થોડો ટોમેટો કેચઅપ કે ટોમેટો સોસ નાખવાનો. જો ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો ટોમેટો કેચઅપ લેવાનો, અને સ્વીટ ટેસ્ટ પસંદ હોય તો તમારે ટોમેટો સોસ લેવાનો. પછી આમાં થોડી તીખી લીલી ચટણી ઉમેરવાની. ઓપ્શનલ છે, બાળકો જો તીખું ના ખાતા હોય તો લીલી ચટણી તમે સ્કીપ કરી શકો છો. પછી આ બંને વસ્તુને આ રીતે મિક્સ કરીને રોટલીની ઉપર સ્પ્રેડ કરી દેવાની છે. પછી આના ઉપર સાઈડમાં મોઝરેલા ચીઝ નાખવાનું છે. તો અહીંયા મેં શ્રેડેડ મોઝરેલા ચીઝ લીધું છે. આના બદલે જે દાણાવાળું ચીઝ આવે છે એ પણ લઈ શકાય, અને મોઝરેલા ચીઝ ના હોય અને ઘરમાં જો પ્રોસેસ ચીઝ હોય તો એ પણ લઈ શકાય. પછી જે સ્ટફિંગ આપણે બનાવ્યું છે
એ ચીઝની ઉપર આ રીતે મૂકી દેવાનું. ચીઝના બદલે હેલ્ધી ઓપ્શનમાં પનીર લેવું હોય તો પણ લઈ શકાય. ફરીથી આના ઉપર ચીઝ નાખવાનું, ઓપ્શનલ છે, તમારે ચીઝનું એક જ લેયર કરવું હોય તો પણ કરી શકાય. હવે આને હલકા હાથે દબાવી દેવાનું. તો આ જ રીતે આપણે બધા ટાકો બનાવીને તૈયાર કરવાના અને સાથે જ આને શેકવા માટે તવી પણ ગરમ થવા માટે મૂકી દેવાની. આની ઉપર થોડું બટર લગાવીને આને એકદમ સરસ ક્રિસ્પી શેકી લેવાના અને ધીમા ગેસ ઉપર શેકવાનું જેથી એકદમ સરસ ક્રિસ્પી બનશે. ઉપરની સાઈડ પર થોડું થોડું બટર લગાવી દેવાનું. તો ધીમા ગેસ ઉપર જ આપણે આને 2 મિનિટ માટે શેકાવા દેવાનું, પછી આને ચેક કરવાનું છે. તો 2 મિનિટ પછી હવે આને સાચવીને ફેરવી દેવાનું છે. તમે જોઈ શકો છો આનું ઉપરનું લેયર એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. આ જ રીતે એને બીજી સાઈડ શેકાવા દેવાનું. તો આને તમે બાળકોના લંચ બોક્સ માટે કે સાંજે ડિનર માટે હેલ્ધી અને ચટપટું ખાવાનું મન થયું છે ત્યારે પણ બનાવી શકો છો. આ રીતે શેકાઈ જાય પછી એની સાઈડ પણ સરસ ક્રિસ્પી થઈ જાય એ માટે એને ચીપિયાની મદદથી પકડીને આ રીતે થોડી વાર શેકવાનું. તો હવે આ ટાકો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે અને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. તો હવે આ સરસ મજાના આલુ ચીઝ ટાકો બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે આ રેસીપી બનાવીને જરૂર ટ્રાય કરજો, તમારા ઘરમાં આ ચોક્કસ પસંદ આવશે. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.